આવી રહ્યા છે. મની લોન્ડરિંગ કેસના મામલે પ્રદીપ શર્માની જામીન અરજી ફગાવાઈ છે. કોર્ટે પ્રદીપ શર્માની જામીન અરજી ફગાવી છે. બ્રેકિંગ ન્યૂઝ, પ્રદીપ શર્માને તેમના પત્નીની ઈડીએ ધરપકડ કરી હતી. મહત્વનું છે કે તેમણે સચિવાલય જવા માટે બે દિવસની જામીન માંગી હતી, જે મંજૂર કરવામાં આવી હતી, પરંતુ ફરી એકવાર જામીન માંગવામાં આવતા તેમને જામીન રદ કરવામાં આવી છે. મની લોન્ડરિંગ કેસના મામલે ઈડીએ પ્રદીપ શર્માને તેમને પત્નીની અટકાયત કરી હતી અને તેમણે જામીન માંગતા તે રદ કરવામાં આવી છે. મહત્વનું છે કે દેશની બહાર કોઈ વ્યક્તિ મારફતે પૈસા મોકલવાની બાબતને લઈને સંડોવાયેલા પ્રદીપ શર્માને તેમની પત્ની જબરી ઈડીએ ધરપકડ કરી છે આ કેસને લઈને. અને જામીન માટે તેમણે અરજી કરી હતી મેટ્રોપોલિટન કોર્ટમાં, પરંતુ તે અરજીને ગ્રાહ્ય રાખવામાં નથી આવી. સ્પેશિયલ કોર્ટે પ્રદીપ શર્માની જામીન અરજી ફગાવી છે. પ્રદીપ શર્માને તેમના પતિની ઈડીએ ધરપકડ કરી હતી. આ વિશે વધુ વાતચીત કરવા કોરસ્પોન્ડન્ટ આશકા જાની ફોન લાઈન પર. આશકા, પ્રદીપ શર્માને તેમના પત્નીના જામીન ફગાવી દેવામાં આવ્યા છે, કયા કારણને લઈને તેમણે જામીન માંગ્યા હતા? ઈડીની જે સ્પેશિયલ કોર્ટ હોય તેના દ્વારા પ્રદીપ શર્માની રેગ્યુલર જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. પ્રદીપ શર્માએ વિદેશમાં હવાલા દ્વારા પોતાની પત્નીને નાણાં મોકલ્યા હોવાના ગુનામાં પ્રદીપ શર્માની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને આ અગાઉ પણ તેમને જામીન અરજી કરી હતી, જે હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી તેમની નામંજૂર કરવામાં આવી હતી. આજે કોર્ટે જામીન અરજી ફગાવતા એ જ અવલોકન કર્યું કે જ્યારે આવા કેસમાં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ જામીન નામંજૂર કરતી હોય તો નીચલી કોર્ટ કરી શકે નહીં. તેમજ પ્રદીપ શર્મા ઉપર દેશના અર્થતંત્રને નુકસાન કરતી જે નાણાકીય વ્યવહારો છે હવાલા દ્વારા કરવામાં આવ્યા છે તેઓ ગંભીર પ્રકારનો ગુનો છે. પ્રદીપ શર્માએ પોતાની પત્નીને હવાલાથી નાણાં મોકલ્યા છે એટલે દેશના અર્થતંત્રને અસર કરે છે, માટે આવા ગંભીર ગુના આરોપીને જામીન આપી શકાય નહીં તેવી કોર્ટે પોતાની જામીન અરજી ફગાવતા અવલોકન કર્યું છે. જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો મની લોન્ડરિંગ કેસનો મામલો હવાલા મારફતે દેશના અર્થતંત્રને અસર કરતી પ્રવૃત્તિનો આરોપ તેમના પર લાગ્યો છે અને સ્પેશિયલ કોર્ટે પ્રદીપ શર્માની જામીન અરજી ફગાવી દીધી છે.